वेलकम टू ऑल स्टूडेंट्स। आज आपणे धोरण 8 सब्जेक्ट इंग्लिश यूनिट 1 एक्टिविटी 1 नी शुरुआत करशू। एनी पहला खास सूचना, बधा बराबर याद राखजो के ज्यारे ज्यारे आपणे कोई पण सब्जेक्टनो ऑनलाइन लेक्चर अटेंड करीए त्यारे लेक्चर अटेंड करता होय त्यारे जे ते सब्जेक्टनी टेक्स्टबुक नोट पेन साथे राखवू, जेथी करीने अगत्यना पॉइंट्स होय मुद्दा होय ते तमे तात्कालिक नोट करी शको, अने जो तमे लखवू ज होय तो तमे विडियो पॉज करीने पण लखी शको छो। बराबर ने? तो हवे आपणे चालू करशू आजनो आपणो यूनिट 1 अने एक्टिविटी 1। बीजी एक वात के पाठमां जे स्पेलिंग होय ते स्पेलिंगनुं भाषांतर અહીંયા હું બોલતો જઈશ તો તે પણ તમારે સાથે સાથે નોટમાં લખતું જવાનું। તો ચાલો યુનિટ 1 એક્ટિવિટી 1। તો અહીંયા એક ઇન્ટરવ્યૂની વાત છે। ઇન્ટરવ્યૂ ઇન્ટરવ્યૂ એટલે શું થાય તો આપને ખબર જ છે કે એક વ્યક્તિ બીજી વ્યક્તિને પ્રશ્ન પૂછતું હોય। તો ઇન્ટરવ્યૂ કોની સાથે છે તો કે અહીંયા આપને સૂચના આપેલી છે કે ઇન્ટરવ્યૂ એક ફેમસ અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ, જેના વિશે આપણને ઘણી બધી માહિતી છે, આપણા ક્લાસમાં પણ જેના પોસ્ટરો લાગેલા હતા, એટલે કે સુનિતા વિલિયમ્સનું ઇન્ટરવ્યૂ છે અને તે ઇન્ટરવ્યૂમાં શું શું વાતચીત થાય છે તેના વિશેનો આ યુનિટ છે। તો ચાલો સૌથી પહેલાં ઇન્ટરવ્યુઅર પ્રશ્ન પૂછે છે તો અહીંયા બે ટપકા છે અને કહેવાય સેડ, એનો અર્થ થાય કહે છે, એટલે કે કહ્યું કે ઇન્ટરવ્યુઅરે કહ્યું કે હેલો મિસ સુનિતા વિલિયમ્સ, વેલકમ ટુ અવર પ્રોગ્રામ, એનો અર્થ કે આપનું સ્વાગત છે અમારા પ્રોગ્રામમાં। ત્યાર પછી સુનિતા વિલિયમ્સ સેઇડ, એટલે કે સુનિતા વિલિયમે કહ્યું કે હેલો નાઇસ ટુ મીટિંગ યુ, કે તમને મળીને આનંદ થયો। ત્યાર પછી ઇન્ટરવ્યુઅર પૂછે છે કે વેર ડુ યુ વર્ક, વર્ક એટલે કામ કરવું, અને વેર એટલે ક્યાં, કે તમે ક્યાં કામ કરો છો। સુનિતા વિલિયમ્સે કહ્યું કે એટ નાસા એઝ અ ફ્લાઇટ એન્જિનિયર, હું નાસામાં કામ કરું છું એક ફ્લાઇટ એન્જિનિયર તરીકે। હવે એઝનો અર્થ થાય કે ફ્લાઇટ એન્જિનિયર તરીકે। ઇન્ટરવ્યુઅર વેર વેર યુ બોર્ન, હવે અહીંયા બે વેર આપેલા છે, આનો અર્થ થાય ક્યાં, આનો અર્થ થાય હતા, તમારો જન્મ ક્યાં થયો હતો। સુનિતા વિલિયમ્સ ઓહાયો, કે મારો જન્મ ઓહાયોમાં થયો હતો। ઇન્ટરવ્યુઅર વોટ ઇઝ યોર ડેટ ઓફ બર્થ, કે તમારી જન્મ તારીખ શું છે। સુનિતા વિલિયમ્સે કહ્યું કે 9th September 1965, આ જન્મ તારીખ ખાસ યાદ રાખવી, કે 9th September 1965, કે 19 સપ્ટેમ્બર 1965। ત્યાર પછી ઇન્ટરવ્યુઅર સેડ વેર ડીડ યુ ગેટ યોર ગ્રેજ્યુએશન ફ્રોમ, કે તમે તમારું ગ્રેજ્યુએશન એટલે કે કોલેજ ક્યાં પૂર્ણ કરી। સુનિતા વિલિયમ્સ આઈ ડીડ માય ગ્રેજ્યુએશન ફ્રોમ ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, કે મેં મારું ગ્રેજ્યુએશન જેવી રીતે રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી છે, તેવી રીતે તેણે પોતાનું ગ્રેજ્યુએશન ફ્લોરિડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં પૂર્ણ કર્યું। ત્યાર પછી ઇન્ટરવ્યુએ પૂછ્યું કે વિચ સ્પેશિયલ આઇટમ્સ ડીડ યુ બ્રિંગ વિથ યુ ઇન ધ સ્પેસ ફર્સ્ટ ટાઈમ, કે જ્યારે તમે અંતરિક્ષમાં પહેલી વખત ગયા ત્યારે તમે કઈ કઈ વસ્તુ સાથે લઈ ગયા હતા, એટલે કે કઈ કઈ ખાસ વસ્તુ તમે સાથે લઈ ગયા હતા। જેવી રીતે આપણે પણ જ્યારે બહારગામ જઈએ છીએ ત્યારે આપણી અમુક પ્રિય વસ્તુ હોય, કોઈ પ્રિય રમકડું હોય, કોઈ પ્રિય પેન હોય, બુક હોય, તે આપણે હંમેશા આપણી સાથે રાખીએ છીએ। તેવી જ રીતે સુનિતા વિલિયમ્સને પણ કંઈક ગમતું હશે ને, તો પૂછ્યું કે તમે કઈ કઈ વસ્તુઓ સાથે લઈ ગયા હતા। તો સુનિતા વિલિયમ્સ સેડ કે ધ ભગવદ્ ગીતા, અ સ્મોલ આઇડલ ઓફ ગણેશા, કે ભગવદ્ ગીતાની ચોપડી અને એક નાની ગણેશાની મૂર્તિ, અ લેટર રિટન બાય માય ફાધર,
કે મારા પિતા દ્વારા લખેલો હિન્દીમાં મને પત્ર હતો, તો કે આ ત્રણ વસ્તુ હું સાથે લઈ ગઈ હતી. ઇન્ટરવ્યુઅર સેડ, હુ ઇન્સ્પાયર્ડ યુ ઇન યોર લાઈફ એન્ડ વર્ક, કે તમને તમારા જીવનમાં કઈ વ્યક્તિ તમને પ્રેરણા આપે છે અને કઈ વ્યક્તિને જોઈને તમને કામ કરવાનો જુસ્સો આવે છે. તો સુનિતા વિલિયમ્સ સેડ, મહાત્મા ગાંધી. તો મહાત્મા ગાંધી કોણ છે એ કહેવાની જરૂર નથી. ઇન્ટરવ્યુઅર સેડ, વોટ ઇઝ યોર કન્ટ્રી ઓફ ઓરિજિન, કે તમે મૂળ કયા દેશના છો. સુનિતા વિલિયમ્સ સેડ, ઇન્ડિયા. ઇનફેક્ટ માય ફાધર દીપક પંડ્યા ઇઝ ફ્રોમ ગુજરાત, કે હું મૂળ ભારતની છું અને વાસ્તવમાં મારા પિતા જે છે તે ગુજરાતના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો યુનિટ 1ની એક્ટિવિટી 1 અહીંયા પૂર્ણ થઈ છે. તમારું હોમવર્ક એ છે કે તમારે એક્ટિવિટી 1 જેટલું સમજાવેલું છે તે એકવાર બુકમાં લખવાનું અને ત્યાર પછી જે આના સ્પેલિંગ છે, જે અઘરા સ્પેલિંગ છે, તે રબબુકમાં બે વાર લખી અને આખે આખા ઇન્ટરવ્યૂનું ભાષાંતર પણ બે વાર લખવાનું છે. તમારું હોમવર્ક શું છે? તો કે એકવાર અંગ્રેજી, બે વાર સ્પેલિંગ અને બે વાર ભાષાંતર. પણ હોમવર્ક આપણે સારા અક્ષરે કરશું. થેન્ક યુ.